મને તો ઉપાડવાના ટોટલો લે પટી પડી જાય રૂચી વળી આ કલુભાઈ મારે શા મરી જાય અને બે તે પૈસા વાપરે આવીએ ને અને હવે સહકારી કરે આ જુઓ કે આ નેકડા ભાઈને ના પાડી મારા કમે તો મને નહીં મૂકતું સારું પૈસા વાપરવા જોતા હોય ત્યાં સુધી જબરું બાઈક મથે ભાઈ મથે બાપો મથે પૈસા આલું એ જરૂરી છે આ લોકો ભાઈ બધા ચોથી મથન આલે આ મતલબી જોયું તમને તો નહીં દેખાતું અમને દેખાય બધું દેખાય મને નહીં દેખાય તારે તો એમ નહીં હા તને તો શું હોય એટલે એવું ના લાગે પણ મને લાગે છે હા અહીંયાને એક તો ભૂસોડ જણ બેટી ચોટું દોડ લઈને પૂતળી બાઈના કોઈ મિસ્ટેક નજર છે ભાઈ એ નજર છે ખાતું એને ધાકતું નથી બાપુ કાળા ઠીબડકામ એની ધાવણના સોટા લઈને કૂતરાની ચાટમાં મેલો હા તાણી હાડો એ કરો ટાળો પછી એક સવારમાં રોટલો કરજો એક પાવું ચડાવજો એક પાવું કાચું તેલવાળો કરીને ચોકમાં મેલતા આવજો બરોબર હોદનો તેલવાળો ચોપડી હતા હોદનું નહીં સવારમાં ગમે ત્યારે દાડે એ તાળો કરવા એના ઉપર ફેરીને હાથ ફેરા બસ હટાવું કેમેરામાં ઉડીને કહે છે આપણે જોઈએ તો હા હા ગધી ગુરુજી જો જાય ખોટી પડી છે ખબર હે ધોકો લઈને પડી જાય ને તો બુહા કા બોલાયા પાણી ઢોળે છે કે જીકર પોઈ છે કે શું કરે એ જ ખબર પડતી નહીં ગાલું ગારો કરાવે એ ઢોતી છે ગધી મારે દાસુ ઘાલીને બેનાનો ગારો થાય ગાવડાને હશે ને પછી વાત કેડે જો હાલ છે કેડે તે કાઢે તાને તો બાણે ભેનું જ છે કે તાને બાણે ઊભો કરવા પડતો ભેનું જ છે બાણે બાયણો બોધે એટલે કે બાયણા મત બોધજે વાસ્તામાં ના બંધાય આમ તો બધે જ છે કે હવે બાપનો ઊભો જ છે કે આપણે શું નવાય છે